મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે ને દુઃખમાં આગળ હોય. આ કહેવતને સંપૂર્ણપણે સાર્થક જેને કરી છે તેના વિશેનો એક કિસ્સો જે આ જીવન નહીં ભૂલાય એ આજે રજૂ કરું છું. આમ તો મિત એટલે મારી રેસિડેન્સીની આવી જ એક ઢાલ એમ કહું તેમાં કદાચ અતિશયોક્તિ મને તો નહીં લાગે, ને કદાચ આ કિસ્સો વાંચ્યા પછી વાંચનારને પણ. મારી એમડી પેથોલોજીની યુનિવર્સિટીની પ્રેક્ટિકલ પરીક્ષાના 2 દિવસ બાકી હતા ને એની પરીક્ષાના 3. ત્યારનો એ દિવસ મને બરાબર યાદ છે. રાબેતા મુજબ સવારે નાસ્તો કરી 9:30 જેવું હું લાઇબ્રેરીમાં અમારી નિયત જગ્યાએ પહોંચી ગયો હતો. આજે ફરક એટલો હતો કે મારી સામેની ખુરશી કે જ્યાં છેલ્લા 2-3 મહિનાથી મિત બેસને વાંચતો હતો એ આજે ખાલી હતી. એનું કારણ એમ હતું, એની પણ MS ઓર્થોપેડિકની પરીક્ષા ને 3 દિવસ જ બાકી હતા. એમને પરીક્ષામાં દર્દીની હાજરીમાં કેસ રજૂ કરવાનો હોય એટલે એની થોડી પૂર્વ તૈયારી માટે તેના ઓર્થોપેડિકના અમુક સહઅધ્યાયીઓ સાથે સવારથી જ તેમના વોર્ડમાં હતો. પરીક્ષાની એન્ઝાયટી બધાને હોય, એ એક ફિઝિયોલોજીકલ વાત થઈ, પણ મારા માટે એ પેથોલોજીક છે. MBBS વખતમાં આની સામે લડવાનો જુસ્સો ઘણાએ આપ્યો, જેમાં મુખ્યત્વે મારો મિત્ર સાગર. પણ અહીં થોડી વાત અલગ હતી. સવારથી જ આમ તો વાંચવામાં માંડ માંડ મન લાગતું હતું કે મગજમાં હાલની ક્ષણ કરતા ભવિષ્યના વિચારો એ ડરનો એવો માહોલ ઊભો કરી દીધો હતો જે નવા વિચાર, વાત કે વાંચન તમામ માટે અવરોધરૂપ બની રહ્યા હતા. એના માટે જવાબદાર મૂળભૂત કારણો 2 જાતના. એક કે જે મારા હાથમાં નહોતા એવા, જેમાં પરીક્ષક ને તેના સવાલો, ને જે કદાચ મારા સહઅધ્યાયીઓ કરતા મારા માટે થોડા વધુ વિપરીત લાગી રહ્યા હતા. ને બીજે જે મારાથી થઈ શકે એમ હતા, એ સારું વાંચન ને હકારાત્મકના વિચાર. આ બંને પૈકી હું સાવ સદંતર નિષ્ફળ જઈ રહ્યો હતો. આમ તો પ્રેક્ટિકલ પરીક્ષા માટે તો સાથે વાંચનાર સારો સાથી હોય તો એમાં ઝડપ ને આત્મવિશ્વાસ બંને જલ્દી આવે. મને આજે કદાચ એની પણ મોટી ખોટ ચાલી રહી હતી. એમણે જવાબદાર કારણો ચર્ચવાની હવે જરૂર નથી લાગતી, પણ ત્યારે ફરી મને 3 વર્ષના અંતે પણ એક જ વિચાર અફર હતો કે આપના વિષયમાં સ્વાધ્યાય તરીકે એક છોકરો તો હોવો જોઈએ. આવા અસંખ્ય વિચારો મારા મનમાં એવા તે ઘર કરી ગયા કે હું 2 કલાકમાં જ પાછો હોસ્ટેલ ભેગો થઈ ગયો. વિચાર તો થોડી વાર સૂઈ મન શાંત કરી ફરી રક્ષો બેસી જવાનો હતો, પણ એવું બન્યું નહીં. હોસ્ટેલના પલંગ પર પડે 1 કલાક થયો છતાં વિચારોનું ગોદાપુર જાણે શાંત પડવાનું નામ જ નહોતું લઈ રહ્યું. ઘરે મમ્મી ને એક સિનિયર એટલે કે રૂસાંગભાઈ સાથે વાત કરી થોડા પ્રેરણાત્મક સૂચનો મેળવ્યા, પણ એ આચરવા અઘરા લાગી રહ્યા હતા. એટલામાં જ મિતનો ફોન આવ્યો. ક્યાં છે? એ એનું વોર્ડમાં જોવાનું કામ પૂરું કરી પાછો લાઇબ્રેરી પહોંચ્યો હતો અને મને ગાયબ જોઈ તરત ફોન કર્યો. મેં થોડી ફિક્કી ભાષામાં કહ્યું, હોસ્ટેલ. મારા અવાજ પરથી જાણે મારી માનસિક સ્થિતિનો અનુસાર એને આવી ગયો હતો. એની પુષ્ટિ કરવા એને બીજો સવાલ કર્યો, કેમ અત્યારે હોસ્ટેલ? હું એનો જવાબ સરખી રીતે આપવા સક્ષમ તો ન હતો. થોડું ઊંઘ જેવું લાગતું હતું. આટલું બોલવામાં મારી આંખમાં જાણે જળજળિયા આવી ગયા હતા. પણ સામે છેડે કદાચ બધું કીધા વગર સમજી ગયો ને તરત બોલ્યો, ચાલ હું આવું છું હોસ્ટેલ. મારી એને ના પાડવાની હાલત તો નહોતી, છતાં પરીક્ષા તો એની પણ હતી. થોડી જવાબ કહેવાય ગયું, ના ના તું હેરાન ના થઈશ, હું આવું થોડી વારમાં, ને તારે ખોટું ચાલતા આવવું પડશે ગરમીમાં. પણ એ તો જાણે મારા હાલને સંપૂર્ણ જાણી ગયો હોય તરત બોલ્યો, એ હું કોઈક ઇન્ટર્ન જોડે આવી જઈશ, પહોંચું થોડી વારમાં. 10 મિનિટમાં એ મારા રૂમ પર હતો. આવી પરીક્ષાનો સમય જ્યારે લોકો 1-1 મિનિટ બચાવતા હોય વાંચવા માટે, ત્યારે મારી મનોવ્યથા લગભગ અડધો કલાક સુધી સાંભળી. જળજળિયા હવે આંસુ બની ચૂક્યા હતા, પણ આ અડધા કલાકની અમારા ચર્ચાની એની દરેક વાતે
જાણે બાકીના 2 દિવસ હતાશ થયા વગર વાંચવાનો જુસ્સો મેળવી આપ્યો. જેમાં વન બોલ એટ અ ટાઈમ, વોટ ધ વર્સ્ટ કેન હેપન. આ બંને મને આત્મવિશ્વાસ આપવામાં મોટો ભાગ ભજવ્યો. આ 3 વર્ષ પૈકીનો આ એક કિસ્સો હતો. એ સિવાય તો એને અમદાવાદ ફેલોશિપ મળી જશે એ માટે એનો કોન્ફિડન્સ મને વધારે હતો એના કરતાં, ને મને અમદાવાદમાં બોન્ડ મળ્યો એની ખુશી કદાચ એને વધારે હતી મારા કરતાં.